चलो स्टूडेंट, तो आप हमें नेक्स्ट टॉपिक पर जाइए। हाँ बराबर, आपने प्रकाशना गुणधर्मो और परावर्तन बे टॉपिक पताया था। हमें आप नेक्स्ट टॉपिक आए थे प्रतिबिंब, बराबर टॉपिक नाम है बराबर, आनी व्याख्या पूछाय छे बराबर। सवाल भी घणी वार 3 मार्क्स में आनो आवे छे कि प्रतिबिंब एटले शू अने तेना प्रकार जणावो। तो प्रतिबिंब कोने कहेवाय के ज्यारे बराबर कोई वस्तु परथी बराबर कोई वस्तु परथी घणा बधा प्रकाशना किरणों घणा प्रकाशना किरणों जेने आपणे किरणपुंज पण कही शकीए, कोई वस्तु पर प्रकाशना किरणपुंज अथवा तो घणा बधा किरणों परावर्तन अथवा तो वक्रीभवन कोई पण थई शके, प्रकाशनो बे वस्तु थई शके। तो परावर्तन के वक्रीभवन, परावर्तन के वक्रीभवन पामी बराबर कोई एक वस्तु बराबर कोई एक वस्तु पर प्रकाशना घणा बधा किरणों अथवा तो कोई वस्तुना कोई बिंदु पर प्रकाशना घणा बधा किरणों परावर्तन के वक्रीभवन पामी कोई बीजा बिंदुए मळे, कोई बीजा बिंदुए मळे अथवा तो मळता होय एवो भास थाय के ना, वास्तव में त्यां कोई मळतुं नथी पण आपणने एवो आभास थाय बराबर, कोई बीजा बिंदुए मळे अथवा मळता होय तेवो भास थाय। तो आ बीजा बिंदु ने प्रथम बिंदुनु प्रतिबिंब कहेवाय, सीम्पल बराबर। कोई वस्तुना कोई एक बिंदुए थी मानी लो बराबर, कोई एक बिंदुए थी घणा बधा प्रकाशना किरणों परावर्तन के वक्रीभवन पामी कोई बीजा बिंदुए मळे तो बीजा बिंदु ने प्रथम बिंदुनु वक्रीभवन कहेवाय, सॉरी प्रतिबिंब कहेवाय बराबर। एनी व्याख्या छे बराबर, डन। हवे प्रतिबिंबना बे प्रकार आपणे भणवाना छे बराबर, तेना केटला प्रकार छे? बे। तो जोजो ध्यानथी बराबर, बे प्रकार जे तमे आ लख्युं ने, मळे अथवा मळता होय एवो भास थाय, तो एनी ऊपर ज आपणे प्रतिबिंबना बे प्रकार भणवाना छे। तो पहेलुं वास्तविक प्रतिबिंब, અને બીજું આભાસી પ્રતિબિંબ। બરાબર, તો જો કોને કહેવાય, તો આપણે બંને પ્રકાર ડિટેલમાં ભણે બરાબર, આ સાઈડ વાસ્તવિક લખું છું, આ સાઈડ આભાસી। વાસ્તવિક અને અહીંયા આભાસી બરાબર પ્રતિબિંબ। તો ચલો ચાલુ કરીએ। તો બંનેની વ્યાખ્યા તમારે ફર્સ્ટ તો લખવી પડે, તો વ્યાખ્યા કઈ રીતે લખવાની? જેમ હતી તે સેમ વ્યાખ્યા પ્રતિબિંબની, પણ આમાં તમે બે વસ્તુ લખીને એમાંથી એક જ વસ્તુ લખવાની કે માની લો ઘણા બધા પ્રકાશના કિરણો પરાવર્તન કે વક્રીભવન પામી વાસ્તવમાં કોઈ બિંદુએ મળતા હોય, શું લખવાનું કે વાસ્તવમાં કોઈ બિંદુએ મળે મળે તો જે પ્રતિબિંબ મળે એ પ્રતિબિંબને કેવું કહે? વાસ્તવિક પ્રતિબિંબ। તો મળતા પ્રતિબિંબને વાસ્તવિક પ્રતિબિંબ કહે છે। સેમ તો આભાસીમાં શું આવશે કે કોઈ બિંદુએ મળતા હોય તેવો ભાસ થાય બરાબર, કોઈ બીજા બિંદુએ મળતા હોય તેવો ભાસ થાય। તો મળતા પ્રતિબિંબને આભાસી કહેવાય। તો બે પ્રકારના પ્રતિબિંબના બે પ્રકાર ખબર પડી બરાબર, બંનેમાં હજી ડિટેલમાં જઈએ તો એક વસ્તુ હંમેશા યાદ રાખવાનું, જે પણ વાસ્તવિક પ્રતિબિંબ હશે ને હંમેશા ઉલટું હશે,
केव हे प्रतिबिंब उलटू हो केव हे सीधू एटले के चत्तू हो प्रतिबिंब चत्तू हो। चलो डन। हजी जो वास्तविक प्रतिबिंब होने ते पड़दा पर झीली सको बराबर। वास्तविक प्रतिबिंब ने पड़दा पर झीली शकाय तो आभासी में शू थे पड़दा पर झीली शकातु नथी बराबर। आ सीम्पल अने शॉर्ट। तो प्रतिबिंबनू तमने पूछाय तो पहला तमारे व्याख्या लखवानी के कोई एक वस्तुना कोई बिंदुएथी शुरू बराबर शुरू करीने निकलता प्रकाशना घणा बधा किरणों अथवा तो प्रकाशनुं किरणपुंज परावर्तन के वक्रीभवन पामी कोई बीजा बिंदुए मळे तो आ बीजा बिंदुने पहला बिंदुनुं परावर्तन सॉरी प्रतिबिंब कहे छे बराबर। तो आ व्याख्या हूँ कई रीते याद राखूँ खबर कि हूँ मारूँ तिजोरी में जाऊँ छूं मोटू एज याद कर लो। मान लो आ अरीसो छे बराबर। અરીસો ડન। હવે હું અહીંયા ઊભો છું માની લો આપણે અહીંયા ઊભા છીએ તો હું યાદ આવ્યું આ એક વસ્તુ થઈ ગઈ બરાબર। તો વસ્તુના કોઈ એક બિંદુએથી માની લો આ બિંદુએથી ચાલુ કર્યું છે બરાબર બધા બિંદુ ઘણા હશે તો બિંદુએથી શરૂ કરીને ઘણા બધા પ્રકાશના કિરણો આ અરીસા ઉપર જાય છે પછી યાદ રાખો પરાવર્તન કે વક્રીભવન પામી પ્રતિબિંબ ક્યાં મળવાનું પાછળ જ એરું આપણું પ્રતિબિંબ છે બરાબર। શરૂ કરીને પરાવર્તન કે વક્રીભવન પામી કોઈ બીજા બિંદુએ મળે આ બિંદુ એક ત્યાંથી કંઈ અહીંયા મળે છે તો આ તો આપણું પ્રતિબિંબ હોય ને તિજોરીમાં યાદ કરો આપણે અરીસામાં જોઈએ ઘરે તો આ બીજા બિંદુને પ્રથમ બિંદુનું પ્રતિબિંબ કહે છે બરાબર। હું આ રીતે યાદ રાખું સિમ્પલ આકૃતિ પરથી વ્યાખ્યા લખવી તો પણ ઈઝી પડે બરાબર। પછી પ્રતિબિંબના બે પ્રકાર વાસ્તવિક અને આભાસી। વાસ્તવિકમાં શું થાય કે આ જે કિરણો જે વાસ્તવમાં કોઈ જગ્યાએ મળતા હોય તો વાસ્તવિક કહેવાય અથવા તો મળતા હોય એવો આપણને આભાસ થાય તો આભાસી કહેવાય બરાબર। વાસ્તવિક પ્રતિબિંબ હંમેશા ઉલટું હોય આભાસી ચત્તું હોય ડન। હવે નેક્સ્ટ મુદ્દો બરાબર ઘણીવાર આનો તફાવત પણ પૂછાય છે તો વાસ્તવિકમાં નેક્સ્ટ શું કહ્યું કે આને પડદા પર ઝીલી શકાય જ્યારે આને પડદા પર ઝીલી શકાતું નથી બરાબર। અને તમને જો ઉદાહરણ જોતું હોય તો વાસ્તવિક પ્રતિબિંબનું ઉદાહરણ છે જે આપણે થિયેટરમાં જોઈએ છીએ ને મૂવી પડદા પર બતાવે છે પ્રતિબિંબ જ થયું ને તે કોનું એ કયું પ્રકારનું પ્રતિબિંબ થયું વાસ્તવિક અને આભાસી આપણે ઘરે જે અરીસામાં જોઈએ છે તે આભાસી થયું કહેવાય બરાબર। તો ઉદાહરણ પણ તમે લખી શકો જો જ્યારે તફાવત પૂછાય ત્યારે તફાવત બે માર્ક્સમાં પૂછાય છે જનરલી તો તમારે લખી શકાય। તો બોલો પ્રતિબિંબ ક્લિયર ડન। હવે આપણે આગળ જઈએ તો પ્રતિબિંબ પછી આવે ગોલીય અરીસો બરાબર। તો સૌથી પહેલાં તો અરીસો કોને કહેવાય ગોલીય અરીસો તો ઠીક આપણે ભણવાના જ છીએ બરાબર। તો સૌથી પહેલો ટોપિક કે અરીસો કોને કહેવાય તો અરીસાની વ્યાખ્યા કે પૂછાતી નથી પણ તમને શોર્ટમાં કહી દઉં કે અરીસો કોને કહેવાય ખબર કે એવી કોઈ સપાટી કે જેના ઉપર પ્રકાશ જ્યારે આપાત થાય ને માની લો આ કોઈ સપાટી છે આ ત્રણ પ્રકાશ આપાત થયા તો એ શું કહે છે ત્રણે ત્રણનું પરાવર્તન કરી દે લગભગ બધા જ પ્રકાશને પરાવર્તન કરી દે તો એ સપાટીને શું કહેવાય અરીસો બરાબર। અરીસાના બે પ્રકાર છે સમતલ અને ગોલીય બરાબર। તો આપણે ગોલીય અરીસો ભણવાનો સમતલ અરીસો આપણા ચોપડીમાં સિલેબસમાં નથી બરાબર પણ સમતલ અરીસો તમને ખબર છે કોને કહેવાય। ચલો આપણે થોડી થોડી માહિતી લઈ જ લઈએ સમતલ અરીસો કોને કહેવાય તો સમતલ અરીસો કોને કહેવાય એની વ્યાખ્યા એવી થાય કે જેની સપાટી કેવી હોય સમતલ જે અરીસાની આપણે નથી કીધું જે સપાટી હોય આ ગયો પ્રકાશ આ કર્યો તો આ સપાટી જો સમતલ હોય ને તો એને સમતલ અરીસો કહેવાય એક સપાટ હોય બરાબર। તો જેની બરાબર સપાટી કેવી સમતલ હોય હવે જેની એટલે કે જે અરીસાની એમ લખજો જે અરીસાની જે અરીસાની સપાટી સમતલ હોય તેવા અરીસાને સમતલ અરીસો કહેવાય બરાબર। અને એના કંઈક ત્રણ ચાર ગુણધર્મો પણ છે બરાબર હું તમને કહી દઉં કે પહેલો ગુણધર્મ અથવા તો એની ખાસિયતો તમે કહી શકો કે સમતલ અરીસો એટલે આપણો તિજોરીનો અરીસો બરાબર। તો એ પ્રતિબિંબ ક્યારે ઉલટું આપશે નહીં એ પ્રતિબિંબ કેવું આપવાનું ચત્તું એ ચત્તું પ્રતિબિંબ કેવું હોય આભાસી। તો પહેલું પ્રતિબિંબ કેવું આપવાનું
આભાસી અને ચત્તું. બોલો ડન. આ એક ખાસિયત થઈ ગઈ. બીજી ખાસિયત, હવે જે અરીસો હશે બરાબર, એ વસ્તુ તમે જેટલી દૂર હશે ને અરીસાથી, પ્રતિબિંબ એટલું પાછળ તમને દૂર જ દેખાશે બરાબર. જો તમે અરીસાની નજીક આવી ગયા, અરીસાની નજીક આવી ગયા તો પ્રતિબિંબ તમારું નજીક આવશે, અરીસાથી દૂર ગયા તો પ્રતિબિંબ દૂર બરાબર. તો આપણે એ મુદ્દો હવે લખી શકીએ, પણ એની ખાસિયત થઈ ને એક પ્રકારની, તો આપણે એ લખીએ. ચલો કે વસ્તુ જે છે તમારું એ અરીસાની આગળ જેટલા અંતરે હશે બરાબર, તો પ્રતિબિંબ અરીસાની પાછળ પાછળ તેટલા જ અંતરે મળે છે. તેટલા જ અંતરે મળે છે. બોલો ડન. આ એની થઈ ગઈ બીજી ખાસિયત. ત્રીજી ખાસિયત, સમતલ અરીસામાં જે તમે નોટ કરી હોય, તો ઘણીવાર તમે સમતલ અરીસામાં નોટ કરજો કે તમે તમારો જમણો હાથ ઊંચો કરશો ને તો એનો ડાબો હાથ ઊંચો થશે બરાબર. તમે તમારો જમણો હાથ ઊંચો કરો તે એ ડાબો હાથ, એનો મતલબ એ શું થયું, એ ડાબે જમણે ઉલટાયેલું હોય છે બરાબર, બાજુએથી ઉલટાયેલું હોય છે. તો તમે લખી શકો એ પ્રતિબિંબ બાજુએથી ઉલટાયેલું હોય છે. એનો મતલબ શું, મતલબ કે જો વસ્તુની જમણી બાજુ હશે બરાબર, જે વસ્તુ હશે એની જમણી બાજુ હશે, એ પ્રતિબિંબની કઈ બાજુ મળશે, ડાબી બાજુ. તો લખી શકો એ પ્રતિબિંબની કઈ થઈ જશે, ડાબી. અને જે વસ્તુની ડાબી બાજુ હશે એ જ પ્રતિબિંબની કઈ થઈ જશે, જમણી. તો સમતલ અરીસાની ખાસિયતો છે બરાબર, આ બધી યાદ રાખવાની આપણે બને. હવે હજી એક ખાસિયત મને યાદ આવે છે બરાબર. જો તમે ક્યારે, માની લો કે હું અરીસા સામે ઊભો છું, મારી હાઇટ 5 ફૂટ છે, તો અરીસામાં કેટલી બતાવવાની, 5 ફૂટ જ. મતલબ કે જે પ્રતિબિંબનું પરિમાણ હોય છે એનું કદ હાઇટ એ કેટલી વસ્તુની જેવું જ હોય છે. તો પ્રતિબિંબનું પરિમાણ કેવું હોય, વસ્તુના પરિમાણ જેટલું જ. બરાબર ડન. તો સમતલ અરીસા વિશે બસ આટલું હતું બરાબર. બોલો, આ બધું નોર્મલી તમે જોવો જ છો, જે આપણે પ્રેક્ટિકલ, જે આપણે પ્રેક્ટિકલ લાઈફમાં જોઈએ જ છીએ એ જ છે બરાબર. હવે આનો ઉપયોગ ઘણીવાર પૂછાય તો એના બે ઉપયોગ છે બરાબર. એના ઉપયોગો આપણે લખી દઈએ. ચલો એના ઉપયોગો, સૌથી પહેલો ઉપયોગ, હા અરીસા આપણે દર્પણ તરીકે બરાબર. તો પહેલો ઉપયોગ કયો આવવાનો, દર્પણ તરીકે આપણે ઘરે યુઝ કરીએ છીએ તે દર્પણ તરીકે. બીજો એનો ઉપયોગ કેલિડોસ્કોપ અને પેરિસ્કોપ આ બે ડિવાઇસ છે બરાબર એમાં થાય છે. લખી દઉં, કેલિડોસ્કોપ અને પેરિસ્કોપ આ બંને છે શું, તો પેરિસ્કોપ તો તમે સબમરીનમાં કે ત્યાં જોઈ શકો, ત્યાં યુઝ થાય છે. અને કેલિડોસ્કોપ છે ને ઘણીવાર મેળામાં ઓલું હોય છે, યાદ કરો તમે, અંદર આવી રીતે ચોરસ બોક્સ ટેબલ લઈને આવતો હોય, ચારે બાજુ ઓલું જોવાનું હોય, અંદર તમે જોવો ને તો ભાત ભાતના ચિત્ર બતાય બરાબર, એમાં એનો, એને કેલિડોસ્કોપ કહેવાય બરાબર. એ રીતે એનું યુઝ થાય છે ડન. તો આ તો તમારું સમતલ અરીસો બરાબર છે. અહીંયા સુધીનું એકવાર તમે લખી લો, પછી આપણે ગોલીય અરીસામાં જઈએ.